સ્વાગત છે આપનું વિશેષ રજૂઆતમાં. હું છું યશ ભટ્ટ આપની સાથે. માર્કેટ ટ્રેન્ડમાં આજે આપણે ચર્ચા કરીશું બે અલગ અલગ સેક્ટર્સની. પ્રથમ સેક્ટર એવું છે કે જે છે મેટલ. આ યર ટુ ડેટ તમે રિટર્ન્સ જુઓ તો તમને જોવા મળશે કે ખાસો એવું નેગેટિવ રહી ચૂક્યું છે અને મેટલ કાઉન્ટર્સમાં એક જગ્યા બની ગઈ છે થોડું. તો આવી પરિસ્થિતિમાં સમજવાની કોશિશ કરીશું. અને બીજું સેક્ટર છે તે છે એનર્જી. આ સમગ્ર વર્ષ દરમિયાન અહીંયા પણ તમને નેગેટિવ રિટર્ન્સ જોવા મળી રહ્યા છે. યર ટુ ડેટ રિટર્ન્સ નેગેટિવ છે 7% આસપાસના. તો આવી પરિસ્થિતિમાં 13% નેગેટિવ મેટલ, 7% નેગેટિવ એનર્જી. તો અહીંયા ઓપોર્ચ્યુનિટી શું બની શકે છે અને અહીંયાથી શું તકલીફો પડી છે સોફાર, બધું સમજવાની કોશિશ કરીએ. આપણી સાથે જીઓજીત ફિનાન્શિયલ સર્વિસીસના ગૌરાંગ શાહ જોડાઈ રહ્યા છે. ગૌરાંગ, સ્વાગત. સૌથી પહેલાં તો આપને દિવસની શુભકામનાઓ. અને સમજવાની કોશિશ પહેલાં તો થોડું માર્કેટની કરી લઈએ, કેમ કે ભારતીય માર્કેટ્સ અને જે ગ્લોબલ ચેલેન્જીસ છે તે બધાથી તો આપણે હવે અલગ મૂડમાં જ ચાલી રહ્યા છીએ. અને સો ફાર જે કંઈ પણ આપણે નંબર્સ જોયા છે તેમાંથી પહેલાં સેક્ટરની પણ સાથે વાત કરીએ, જે છે અહીંયાથી ખાસ મેટલ. યર ટુ ડેટ નેગેટિવ રિટર્ન્સ અત્યારે મેટલ ઇન્ડેક્સ જે છે તે નિફ્ટીનો બતાવી રહ્યો છે. તો ગૌરાંગ, પહેલાં તો ઓવરઓલ વ્યૂ એક માર્કેટ પર અને પછી આપણે એક સેગમેન્ટને એસ્ટાબ્લિશ કરીએ. ખાસ મેટલની પરિસ્થિતિ થોડી વિકટ બની છે પ્રાઇઝના ઇશ્યુના હિસાબથી તમે જોવા જાઓ તો. ગૌરાંગ, ઘણો આભાર યશ. દિવસની શુભકામનાઓ અને શુભ દિવસ આપ સૌને મારી તરફથી. મેટલ્સની ઉપર અંડર પરફોર્મન્સ એટલા આપણે જોવા મળે છે યશ, કારણ કે સ્થાનીય માર્કેટના સંકેતો પર તો નિર્ભર છે જ, પણ મોટા ભાગે આંતરરાષ્ટ્રીય સ્તરના જે સમાચારો છે અને પરિસ્થિતિ છે એની પર બી નિર્ભરતા વધારે પડતી છે. અને ખાસ કરીને જે સમાચારો ચાઇનામાંથી આવે છે એને લઈને સમાચારની ઉપર નિર્ભરતા રાખીને કઈ દિશા અને દશામાં સમાચાર છે આપણને આ સેક્ટર રિએક્શન આપતું દેખાય છે. પણ આ બધી જ ગતિવિધિઓ તહેત જે થોડી ઘણી અંડર પરફોર્મન્સ આપણે જોઈ રહ્યા છે એ જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસીસ અમારી કંપનીમાં મત એવો છે કે કદાચ આ સાઇડવેઝ ટુ અંડર પરફોર્મન્સ તમને થોડા સમય માટે જોવા મળશે. પણ જે રીતના સરકાર ખર્ચો કરી રહી છે, જે રીતના રિયલ એસ્ટેટ સેક્ટરમાં સુધાર થઈ રહ્યો છે અને જે રીતના નિજી કંપનીઓ પોતાની ક્ષમતા વિસ્તાર યોજનાઓ જમીની સ્તર પર આવનારા સમયમાં લાગુ કરશે અને જે નિર્માણ કાર્ય, ભારત નિર્માણની જે વાતો સરકારે કરી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એરપોર્ટ્સ હોય, પોર્ટ્સ હોય, ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર્સ, ફાસ્ટ રેલવે લાઇન્સના ટ્રેક્સ હોય, અફોર્ડેબલ હાઉસિંગ હોય, હાઉસિંગ ફોર ઓલ હોય, ગ્રામીણ સડક યોજના હોય કે કોઈ બી જાતની ગ્રામીણ આવાસ યોજના હોય, તો આ બધી જ જે નિર્માણ કાર્યની જે બધી ગતિવિધિઓ છે એમાં તમને બે કોમોડિટીની જરૂરત લાગે છે. એક છે સિમેન્ટ અને બીજું છે ધાતુ એટલે કે મેટલ્સ. આ બંને કોમોડિટી સિવાય તમે એક સક્ષમ અને લાંબા ગાળે ટકવાવાળું બાંધકામનું કાર્ય તમે ન કરી શકો. તો થોડી ઘણી અંડર પરફોર્મન્સ છે, પણ મને લાગે છે કે જે મૂલ્યાંકન પર અમુક ધાતુ ક્ષેત્રના શેર્સ કામકાજ કરી રહ્યા છે, લાંબા ગાળે રોકાણ કરવાની એક મોટી તક છે. અને જ્યારે બી તમને વિદેશી બજારોથી, વિદેશી જે દેશો છે ત્યાંની અર્થવ્યવસ્થાથી, ખાસ કરીને ચાઇનાથી રિલેટેડ જે સમાચારો આવવા મળશે, તો તમને એ જ રીતે સુધાર મેટલ સેક્ટરમાં, ધાતુ ક્ષેત્રમાં આવતું દેખાશે. ક્લિયરલી. તો આ પરિસ્થિતિ પર નજર રાખીશું. આપણી સાથે વિલિયમ ઓનિલના મયુરેશ જોશી પણ જોડાઈ રહ્યા છે. મયુરેશ, આપનું પણ સ્વાગત અને દિવસની શુભકામનાઓ. ચર્ચાની શરૂઆત તેની સાથે જ કરીએ આપણે, મેટલ સેક્ટર, અને સાથે સાથે થોડું ઓવરઓલ વ્યૂ માર્કેટ પર પણ લઈ લઈએ. મેટલ સેક્ટર ઓબ્વિયસલી યર ટુ ડેટ થોડું નેગેટિવ છે અને હાલની માર્કેટની પરિસ્થિતિ ઇન જનરલ બંનેને કઈ રીતે જુઓ છો, મયુરેશ? Yes, and very good afternoon to Gaurang as well. પહેલી વસ્તુ આઈ થિંક જે માર્કેટ ટ્રેન્ડ અને માર્કેટ પોઝિશનિંગ છે, મારી હિસાબે આઈ થિંક રેટ હાઇક્સ ઇઝ નાઉ ફોરગોટન ઇશ્યુ. ઇન્ફ્લેશનરી ટ્રેન્ડ જેવી રીતે પેન આઉટ થઈ રહ્યા છે યુએસમાં, ઇટ હેઝ સ્ટાર્ટેડ કમિંગ ડાઉન સિગ્નિફિકન્ટલી. યુરોપમાં હજી પણ કોર ઇન્ફ્લેશન થોડું સ્ટીકી છે, પણ આપણું પોતાનું પણ ઇન્ફ્લેશન આઈ થિંક ઇઝ એક્સપેક્ટેડ ટુ કમ ડાઉન ક્વાઇટ સિગ્નિફિકન્ટલી. હવે આઈ થિંક વિધિન ધ કોર સીપીઆઈ જે ફૂડ ઇન્ફ્લેશન હતું, મોર ઓર લેસ the inflationary factors are related to pulses. I think that should also show signs of moderation. And again, જેવી રીતે હું વારવાર કહું છું ચેનલ ઉપર, if El Nino does not come through or in that proportion, મારા હિસાબે I think જે inflationary factors છે, it should come down very, very steadily.
હવે માર્કેટ્સ જોશે કે આઈ થિંક જે અર્નિંગ્સ ગ્રોથ છે, અમે જે યુએસ માર્કેટ ટ્રેક કરી રહ્યા છે, આઈ થિંક S&P 500 ના majority of earnings, almost 85% earnings have been done, and the majority of earnings have beaten street estimates. To that extent, I think જે Q2 નું performance આવશે આપણા હિસાબે Q1 in the US context થોડું સોફ્ટ રહેશે. Q2 might be a little bit soft as well, but second half માં કદાચ રિકવરી સ્ટાર્ટ થઈ જાય earningsમાં, and markets will bottom out before that as earnings recovery will start taking place. આપણા પોતાની માર્કેટ માટે મારા હિસાબે આઈ થિંક as inflation starts cooling off, rate cuts, I think RBI will be the first in my opinion to do rate cuts. I am expecting October, November or even around that period, October to December માં આપણા માર્કેટ માટે રેટ કટ કદાચ આવી જાય, and that can be a huge booster in terms of growth. તો મારા હિસાબે I think markets positioning over the next few months as we come out of this patchy phase, કે recession આવશે, earnings degrowth થશે first half માં, થોડું જસ્ટિએટ કરશે. There will be obviously bouts of volatility and periodicities of correction. પણ અમારી હિસાબે I think as we put it at O'Neill, every time these corrections come through or bear market come, they give a position for a new bull market and new leadership stock will probably arise. મારા હિસાબે I think India best position છે માર્કેટના હિસાબે. Coming to metals, મારા હિસાબે I think China becomes a sole and a very important factor. જે રિકવરી આપણે એક્સપેક્ટ કરેલી ચાઇના રીઓપનિંગ ઓર અનલોક ટ્રેડમાં a couple of months back, that has probably not panned out or played out. અમારા જે ચાઇનીઝ counterparts છે, I mean our Chinese colleagues at O'Neill, when we share a lot of data on a weekly basis, ક્યાં ના ક્યાં I think construction activity is still a little bit on the lower side, થોડી subdued છે. અને આટલા માટે I think જે expansionary factors હતા, I think that remains on the back foot. આ કારણો માટે I think જે LME pricing છે, એ ફ્લેટ સ્ટીલ હોય, કોલ્ડ સ્ટીલ હોય, કોપર હોય, લેડ હોય, એલ્યુમિનિયમ હોય, is obviously on the lower side. અને આટલા માટે I think generally I think જે ઓપરેટિંગ લેવરેજ મળે, domestic consumption and production will remain strong. પણ કારણ કે LME prices are on the lower side, even if volumes are sustainable with lower prices, એટલી ઓપરેટિંગ લેવરેજ બેલેન્સ શીટ ઉપર નહીં મળે. તો મારા હિસાબે I think even the China activity should start picking up in the second half, which should start supporting metal prices. થોડું subdued moment રહી શકશે pricing માં, અને આટલા માટે price અને financial performance માં first half માં. But definitely I think we will get opportunities over the next couple of quarters. But generally I think this space will remain a little bit subdued, at least for the first half of this financial year. ડેફિનેટલી. તો હવે આ સાથે જ મેટલ કાઉન્ટર્સની પસંદગીઓ પર આપણે હવે ચર્ચા શરૂ કરીએ. ગૌરાંગ, પહેલાં આપની પાસેથી બે પસંદગીઓ જાણવાના છીએ. પહેલી પસંદગી મેટલ સેક્ટરમાંથી કયા કાઉન્ટર પર? પસંદગી ઉપર ગયા પહેલા મારા મિત્ર મયુરેશ જોશીને પણ સાદર પ્રણામ મારી તરફથી. અને સેક્ટરના આધાર પર મારા ખ્યાલથી એ સ્ટોક આઈડિયાઝ બતાવવા પહેલા મારા ખ્યાલથી જરૂરી એ છે યશ કે તમારા દર્શક મિત્રોને અને રોકાણકારોને એક વાત સ્પષ્ટ રૂપે જણાવી જરૂરી છે કે તમે જો મેટલ સેક્ટરમાં નિર્ણય લો છો રોકાણ કરવા માટે, તો તમારી રોકાણની સમયસીમા 1.5 થી 2 વર્ષ કાં તો એની વધુ હોવું જોઈએ. કારણ કે જે રીતના મેં વાત કરી અને મારા મિત્ર મયુરેશે વાત કરી, રિકવરી આવતા સમય લાગશે. સમાચારની ઉપર વધારે પડતા નિર્ભરતા છે. સ્થાનીય માર્કેટમાં તો છે જ, પણ જે વિદેશીમાંથી અને ચાઇનામાંથી સમાચાર આવે છે, જે રીતના મયુરેશજી અને મેં વાત કરી, તો 1.5-2 વર્ષથી વધુ સમયસીમા તમારી પાસે હોય તો ધાતુ ક્ષેત્રમાં સૌપ્રથમ કંપની ગમે છે હિન્ડાલ્કો, જે કરેક્શન આવ્યું છે અને જે સ્તર પર કામકાજ કરે છે અને જે ઓપોર્ચ્યુનિટીઝ આવનારા ભવિષ્યમાં છે, અવસરો આવશે, એને ધ્યાનમાં રાખતા પહેલી પસંદગી હું હિન્ડાલ્કો રાખીશ. અને બીજી પસંદગી હું રાખીશ જીએસપીએલ, જિંદાલ સ્ટીલ એન્ડ પાવર લિમિટેડ. તો આ બે પસંદગી રહેશે યશ ધાતુ ક્ષેત્રમાંથી. ઓકે, હિન્દાલ્કો બહુ રસપ્રદ જગ્યા પર છે અને નાલ્કો પર પણ તમારે નજર ખાસ અહીંયાથી રાખવી જોઈએ. બંને પસંદગીઓ આપણે અહીંયાથી ધ્યાન રાખીશું. મયુરેશ, આપના પાસે આવીએ. ખાસ મેટલ સેક્ટર જે ઓલરેડી આપણે વાત કરી છે વેલ્યુએશનની દ્રષ્ટિએ કે બાકી બધી જ રીતે જે આટલો મોટો ઘટાડો આવ્યો છે ઇન્ડેક્સમાં, કયા કયા કાઉન્ટર્સ તમને અત્યારે પસંદ પડી રહ્યા છે મેટલ ક્ષેત્રમાંથી? મયુરેશ. તો જેવી રીતે ગૌરાંગભાઈને કીધું, આઈ થિંક ટોટલી કન્કર વિથ હિઝ પર્સપેક્ટિવ. In that respect, I think domestic oriented companies, I think they should do relatively better compared to a little bit of the export oriented teams.
આઈ થિંક ટાટા સ્ટીલનું જે એક્સપોર્ટ એક્સપોઝર છે ઓર ઓવરસીઝ એક્સપોઝર છે એ કદાચ થોડું ડ્રેગ લાવી શકશે ઓવરઓલ કન્સોલ એબિટ પર. અને આટલા માટે આઈ થિંક વિધિન ધ ફેર સ્પેસ JSW સ્ટીલ એને તમે વોચલિસ્ટ ઉપર રાખો. The next few weeks obviously will give you opportunities to probably enter the stocks as I pointed out. પણ ડોમેસ્ટિક કન્ઝમ્પશન જે ડોમેસ્ટિક આઉટપુટ છે જેટલી કેપેક્સ કરી રહી છે કંપની, they had announced big capex plan a year and a half back. Now they are doing a calibrated capex. જેના કારણે I think additional જે burden આવે balance sheet ઉપર એ spread out થઈ જાય in the next couple of years, 3 years as a time horizon. At the same time, જે input cost છે ઘણી બધી મેટલ કંપનીઓ માટે, you probably seen petcoke prices come off, iron ore prices થોડા સ્ટેબલ થયા છે. અને આટલા માટે I think JSW સ્ટીલ ફોકસ ઉપર રાખો. બીજું સ્ટોક જે કાલે રિઝલ્ટ આવ્યા મારા હિસાબે I think રત્નમણી મેટલ એન્ડ સ્ટીલ એન્ડ મેટલ્સ, જે સ્ટેનલેસ સ્ટીલ કાર્બન સ્ટીલમાં એક કેપેસિટી એડિશન કરી છે કંપની ઓવર ધ પાસ્ટ ફ્યુ ક્વાર્ટર્સ એન્ડ યર્સ. I think that is clearly getting exhibited in terms of very robust volume growth. At the same time તમે જોશો કે I think last 4 to 6 quartersમાં જે accretion થઈ ગયું છે. If you probably look at the EPS numbers, FY22 માં 47 rupees નું EPS હતું. FY23 માં they closed with an EPS of 70 odd rupees. તો capacities existing છે which can service demand to a large extent. Capex જે ગવર્મેન્ટ કરી રહી છે I think it is in the right direction when it comes to stainless, carbon steel, ERWs, seamless steel pipes, which means oil and gas spaceમાં જે એક્સપેન્શન થયું છે, કેપેક્સ થયું છે, ડ્રિંકિંગ વોટર સેનિટેશન માટે. તો આ બધી જગ્યા પર આઈ થિંક જે કેપેસિટીઝ રત્નમણીની છે વિથ અ ડાયામીટર સાઇઝ રેન્જિંગ ફ્રોમ સ્મોલેસ્ટ સાઇઝ ટુ ધ લાર્જેસ્ટ સાઇઝ, અને જે માર્જિન પરફોર્મન્સ રહ્યું છે વિથ ઇનપુટ કોસ્ટ કમિંગ ડાઉન એઝ વેલ, એક બેનિફિશિયરી રત્નમણી પણ થઈ શકશે. તમારી હિસાબે આઈ થિંક ડેફિનેટલી આ બે સ્ટોક નજર ઉપર. ઓકે, તો ટાટા સ્ટીલ અને રત્નમણી મેટલ પર નજર રાખવાની સલાહ તમને મયુરેશ તરફથી અને ગૌરાંગ તરફથી જે સલાહ છે તેમાંથી હિન્દાલ્કો અને હું એક કરેક્શન અહીંયા મૂકીશ, JSW સ્ટીલ છે કે જેના પર તમારે ધ્યાન રાખવાનું છે. તો પહેલા સેક્ટરની 4 પસંદગીઓ તમારા સ્ક્રીન પર હિન્દાલ્કો અને JSW સ્ટીલ તમને અહીંયાથી ખાસ પસંદ પડતા જોવા મળી રહ્યા છે ગૌરાંગ તરફથી, અને ખાસ મયુરેશ તરફથી તમને ટાટા સ્ટીલ અને રત્નમણી મેટલ પર નજર હોવી જોઈએ. હમણાં જ પરિણામો પણ પોસ્ટ કર્યા છે કંપનીએ અને જબરદસ્ત એક્શન છે, તો આ વ્યૂ અહીંયાથી ખાસ બને છે. તો પહેલા સેક્ટરની આપણે વાત કરી મેટલ સેક્ટર. સમય થયો છે હવે ક્વિક બ્રેક લેવાનો. બ્રેક લઈએ અને બ્રેક બાદ આપણે ચર્ચા કરીશું એનર્જી ક્ષેત્રની, જેમાં ઘણા બધા ચેલેન્જીસ છે, સાથે સાથે ક્રૂડની વોલ્ટિલિટી, આ તે બધું એક્શન પણ છે. આમાં ગેસ અને સાથે સાથે ક્રૂડ આ બંને સેક્ટર પરથી અહીંયાથી ખાસ વાતચીત કરવાની કોશિશ કરીએ એક બ્રેક બાદ.
વિરામ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં આપણે ચર્ચા કરી છે અહીંયાથી ખાસ મેટલ કાઉન્ટર્સની, જેમાંથી JSPL પર ફોકસ તમને અહીંયાથી ખાસ જોવા મળી રહ્યું છે ગૌરાંગ તરફથી, અને હિન્દાલ્કો તથા ટાટા સ્ટીલ અને રત્નમણી મેટલ તમને જોવા મળી રહ્યા છે મયુરેશ તરફથી. આગળ વધીશું અને હવે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે એનર્જી સેક્ટર. યર ટુ ડેટ તમે જુઓ છો તો અહીંયા પણ એટલા સારા રિટર્ન્સ જોવા નથી મળી રહ્યા, પણ ક્રૂડનો ભાવ ઓછો છે, એક્સપ્લોરેશન કંપનીઓ, રિફાઇનરી કંપનીઓના માર્જિન સાથે, અને આ સિવાય ગેસના જે ભાવોને લઈને કિરીટ પારેખ કમિટી દ્વારા પણ જે હવે ડેવલપમેન્ટ્સ છે, તો એનર્જી સેક્ટર બહુ રસપ્રદ જગ્યા પર છે. મયુરેશ, હવે પહેલાં આપની પાસેથી સેક્ટરનો રિવ્યૂ પહેલાં તો લઈ લઈએ. નહીં, એબ્સોલ્યુટલી. અને આઈ થિંક એ ગવર્મેન્ટ ફોકસ છે યશ ઇઝ ક્લિયરલી ઓન રિન્યુએબલ્સ. અને તમે જોશો, આઈ થિંક ફોર એનર્જી એઝ અ સ્પેસ, આઈ થિંક ઇટ્સ અ વેરી બ્રોડ સ્પેસ. તમારા પાવર જનરેટર્સ પણ આવી જાય, પાવર ડિસ્ટ્રીબ્યુટર્સ આવી જાય, સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુટર્સ આમાં આવી જાય. And obviously, I think if you include within energy the oil and gas pack as well, upstream and downstream companies as well. તો ક્યાં ને ક્યાં આઈ થિંક પાવર જનરેટિંગ કંપનીઝ, જેમાં આઈ થિંક રિન્યુએબલ્સનું ફોકસ બહુ ક્લિયર છે ગવર્મેન્ટની તરફ. Input costs have significantly come down. I think within the renewable space, તમે જોશો જે solar additions થયા છે over the past few years, અને જે expectation છે with the 2030 target, I think that is quite significant and a lot of companies are working towards it. તો મારી હિસાબે આઈ થિંક જે કેપેક્સ થઈ રહ્યું છે towards these assets, અને જે capitalization થશે in terms of actual assets being erected and commercialization starting from that, next few years I think will significantly add in terms of significant cash flows. કારણ કે જેવી રીતે costs હજી પણ ઓછા થઈ જાય, and as the output costs or the output prices remain relatively lower as well, I think volume growth will be very, very significant along with offtake. તો મારી હિસાબે I think NTPC ને definitely તમે ધ્યાન ઉપર રાખો. That is one stock that definitely stays onto our buy watch list. Obviously, I think જે transmission companies છે, companies like Power Grid, they are also going to have a significant role to play. અને એના કારણે આઈ થિંક જે ડિવિડન્ડ yield component પણ છે એ બધી સરકારી કંપનીઓની, that adds as a cushion or a support mechanism in terms of sustainability of dividend payouts in a tough financial year or in a tough economic year or in a tough year where markets can move sideways. Oil and gas space માટે I think expectation is છે કે I think oil price is expected to remain extremely stable at this point of time. They more or less become momentum picks, કારણ કે there is too many ifs and buts that happen in terms of oil pricing, which is largely beyond our control, and very difficult to analyze on a quarter basis. And therefore, I think both upstream, downstream probably become a little bit of momentum plays. જે midstream company છે GAIL, obviously I think division થઈ ગયું છે in terms of tariffs on a few pipelines. What it has also done in terms of its petchem plant largely depends in terms of crude and crude derivative pricing. અને પાછું I think it's that whole equation કે crude pricing કેવી રીતે છે, downstream products pricing કેવી રીતે રહેશે. Cross investments, dividend yield become a solace factor. પણ મારા હિસાબે I think NTPC probably just stands out. GAIL potentially can become if it is a price trend, but બાકી upstream downstream probably becomes momentum or swing plays in my opinion. ઓકે, તો આ વ્યૂ તમને અહીંયાથી ખાસ બની રહ્યું છે. તો વરાંગ, આપના તરફથી પણ પહેલાં તો સેક્ટરનો એક ઓવરવ્યૂ અને કઈ કઈ પસંદગીઓ એનર્જી સ્પેસમાંથી તમારા તરફથી રહેશે. યશ, આપણે બધા વાતો કરીએ છીએ કે ભારત નેક્સ્ટ $1 ટ્રિલિયન ઇકોનોમી બનશે, અને જો તમારે એ તરફ જવું હોય તો તમારે તમારી પહેલા તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં સુધાર કરવો પડશે. તમારી જે મેન્યુફેક્ચરિંગ અથવા તો પ્રોડ્યુસિંગ અથવા સર્વિસીસ રિલેટેડ કેપેસિટીઝ છે એ વધારવી પડશે. અને આ બધું જ કરવા માટે તમારે એક બહુ જ મોટી પહેલા જે પગલો લેવો પડશે એ છે તમારી ઉર્જા ઉત્પાદન કરવાની ક્ષમતા. કારણ કે તમારી પાસે ઉર્જા નહીં હોય તો તમે આ બધા જે તમારા લક્ષ્ય છે એની તરફ જવા માટે અને એને મેળવવા માટે તમને વધારે પડતી તો મહેનત કરવી જ પડશે, પણ શક્ય છે કે તમે ત્યાં સુધી ન પહોંચી શકો. તો ઉર્જા એક બહુ જ મહત્વનું મારા ખ્યાલથી સેક્ટર છે આવનારા ભવિષ્ય માટે. અને રિપોર્ટ વાંચી રહ્યો હતો, મારા ખ્યાલથી ભારત સરકારની યોજના છે કે આવનારા 3 થી 4 વર્ષમાં 360 અથવા તો 370 ગીગાવોટ્સ નવી ઉર્જા ઉત્પાદન ક્ષમતા ઊભી કરવા માટે. આ તમારા કન્વેન્શનલ પાવરમાં હશે, કોલ બેઝ હશે, સોલાર હશે અને વાયુથી જનરેટ એટલે કે વિન્ડ એનર્જી. આ બધી જ વસ્તુમાં મારા ખ્યાલથી એક બહુ જ અહેમ અથવા તો મુખ્ય ભૂમિકા જે આપણે કહીએ યશ, એ પાવર
જનરેટિંગ કંપનીઝ કરશે, પાવર ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઝ કરશે, અને એની સાથે સાથે જે આધુનિક ઉપકરણ બનાવે છે ટુ એનેબલ ઉર્જા જે ઉત્પાદન થાય એનું વિતરીકરણ કરવા માટે, ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન, જેમ હમણાં મયુરેશભાઈ વાત કરી રહ્યા હતા. તો પહેલી કંપની રહેશે ટોરેન્ટ પાવર, ગુજરાત સ્થાપિત કંપની, અને મારા ખ્યાલથી આ એક સૌ પ્રથમ ઉર્જા ઉત્પાદન કંપની છે જેની બેલેન્સ શીટ બહુ જ કમ્ફર્ટેબલ છે, પાવર સરપ્લસ છે, અને આવનારા ભવિષ્યમાં કામકાજ કરવા માટે સક્ષમ છે. તો પહેલી કંપની હશે ટોરેન્ટ પાવર. અને બીજી કંપની જે મેં વાત કરી આધુનિક ઉપકરણ બનાવવા માટે, જેનાથી ઉર્જા વિતરીકરણમાં તમને સહાયતા મળશે, તો ત્યાં આગળ હું નામ લેવા માંગીશ કેઈસી ઇન્ટરનેશનલ. આ કંપની માત્ર પાવર ડિસ્ટ્રીબ્યુશન ઇક્વિપમેન્ટ્સ નથી બનાવતી, પણ 4 વર્ટિકલ્સ છે આમની પાસે, અને ચારેય જે કારોબાર છે એમાંથી બહુ જ સારી રીતે યોગદાન બેલેન્સ શીટ પર આવે છે. ઓર્ડર બુક બી ઘણા સારા છે, અને એટલું જ એનું અનુભવી છે આ કંપની ઓર્ડર બુકને એક્ઝિક્યુટ કરવા માટે. તો ટોરેન્ટ પાવર અને કેઈસી ઇન્ટરનેશનલ, આ બે કંપનીઓ અમને ગમે છે. બહુ ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર્સ છે બંને, તો તેના પર નજર રાખીશું. અને મયુરેશ, તમારી પસંદગી કઈ રહેશે આ સેક્ટર માટે? So KAC is a phenomenal company. જે રીતે ગૌરાંગભાઈને કીધું, I think order flows have been exceptional. They have been managing their balance sheet very, very well. અને આટલા માટે I think the company probably stands out on the fundamental scale. એક જ differentiation છે કે અમારા O'Neill parametersમાં it is a little bit on the higher side as far as the pivot is concerned. આટલા માટે pullback માટે રાહ જોઈશ in terms of entry points. But as I pointed out, I think generating companies, I think NTPC should be on your buy watch list. And again, when you're probably talking about transmission companies, Power Grid can also be on your watch list along with dividend yield factor they're supporting. ઓકે, તો એનટીપીસી, પાવર ગ્રીડ બંને પર તમારું ફોકસ જે છે તે જોઈએ. કેઈસી ઇન્ટરનેશનલ તો છે જ કે જેને તમારે ધ્યાનમાં રાખવાનું છે, અને સાથે સાથે અહીંયાથી ખાસ ટોરેન્ટ પાવર પર પણ ફોકસ બનતું જોવા મળી રહ્યું છે. તો બીજી પણ ઘણી કંપનીઓ છે કે જેની આપણે અહીંયાથી ખાસ ચર્ચા કરી છે, પણ ઇન પર્ટિક્યુલર એનર્જી સ્પેસમાંથી તમારી નજર કેઈસી ઇન્ટરનેશનલ, ટોરેન્ટ પાવર, એનટીપીસી અને પાવર ગ્રીડ જેવા કાઉન્ટર્સ છે. પર્ટિક્યુલરલી ડિસ્ટ્રીબ્યુશન, જનરેશન, આ બધા માટે પણ ફોકસ અહીંયાથી ખાસ તમારું હોવું જોઈએ. અને મેટલમાં અગેન જો હિન્દાલ્કો, જેએસપીએલ, ટાટા સ્ટીલ અને રત્નમણી મેટલ પણ છે કે જેના પર પણ તમારી નજર અહીંયાથી ખાસ હોવી જોઈએ. તો આપણે આ વિશેષ રજૂઆતમાં 2 સેક્ટર્સની અહીંયાથી ખાસ ચર્ચા કરી છે. મેટલ કાઉન્ટર્સમાં એક વેલ્યુએશનની દ્રષ્ટિએ ઘટાડા બાદ શું તેની ચર્ચા કરી, અને એનર્જી સ્પેસમાં પણ અહીંયાથી આગળ બીજી શું પરિસ્થિતિ બની શકે તેની ચર્ચા કરી. સમય થયો છે રજા લેવાનો. ગૌરાંગ, જેટલી આપણે ચર્ચા કરી તે માટે આપના ડિસ્ક્લોઝર્સ. સૌ પ્રથમ તો ઘણા લાંબા સમય બાદ મયુરેશ ભાઈ સાથે એક જ મંચ પર આવવાનો અવસર મળ્યો, ઘણો આનંદ થયો. આપણો આભાર યશ. વ્યક્તિગત રોકાણ નથી પણ ક્લાયન્ટોને સલાહ ગઈ છે. અને વિદાય લેતા પહેલા એક ભલામણ હજુ, જેટલા બી રોકાણ કરવા માટે કંપનીઓના નામ આપ્યા છે આ પાયાના મતે છે, લાંબા ગાળાની સમયસીમા હોવી જરૂરી છે, અને ઉતાવળ કરીને એક જ સમય પર તમારી મૂડી રોકાણ ન કરો. 30-40% આ સપાટી પર શરૂ કરો અને ઘટાડે ઉમેરતા જાઓ. આ શો પર બોલાવવા માટે આપણો ઘણો ઘણો આભાર. બિલકુલ, ખૂબ ખૂબ આભાર. મયુરેશ, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ. Well, I think ગૌરાંગભાઈને કહીશ કે the pleasure is all mine. Yash, thank you very much કે ગૌરાંગભાઈ સાથે પ્લેટફોર્મ શેર કરવા મળ્યો. One thing I'll tell about ગૌરાંગભાઈ is that કઈ પણ લેંગ્વેજ લો તમે, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી, I think જે સ્પષ્ટતાથી ગૌરાંગભાઈ વાત કરે, I think it is phenomenal. Having said that, મારા હિસાબે I think જે પણ સ્ટોક્સની ચર્ચા કરી, મારા પોતાની કઈ પર્સનલ હોલ્ડિંગ નથી. ક્લાયન્ટ સાથે I think through research notes these reports might have been delivered to them. ક્લાયન્ટ્સ પાસે હોલ્ડિંગ હોઈ શકે, but please consult your financial advisor before investing. બિલકુલ, ઇટ્સ ઓલવેઝ અ પ્લેઝર તમારા બંને સાથે વાતચીત કરવા માટે થઈને. મયુરેશ, ગૌરાંગ, ખૂબ ખૂબ આભાર. અને ઇનફેક્ટ હું પણ એક ઇનપુટ આપું કે ગૌરાંગ સર સાથે જ્યારે મારે શો હોય તો ગુડ મોર્નિંગનો શુભ દિવસ અને શુભ પ્રભાત થઈ જ જાય છે. તો એ ઇનપુટ મારા તરફથી આશરે. થેન્ક યુ સો મચ. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર અપડેટ માટે થઈને. થેન્ક યુ. તો વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરી મેટલ અને સાથે સાથે એનર્જી સેક્ટરની. આ બંને સેક્ટર રસપ્રદ જગ્યા પર છે, યર ટુ ડેટ નેગેટિવિટી બતાવી રહ્યા છે. આથી અહીંયા ઓપોર્ચ્યુનિટીઝ બને છે કે નહીં તેની ચર્ચા કરી, ઘણા બધા કાઉન્ટર્સની વાત કરી છે. આશરે જ આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશના આપશે રજા. ફર્ધર અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.